પણ સાથોસાથ ઘણા બઝિંગ ન્યૂઝ જે છે તે જોવા મળે છે. રિયલ એસ્ટેટ સ્પેસની પણ વાત કરીએ, ઘણા બધા ખાસા એવા અપડેટ્સ આવતા જોવા મળી રહ્યા છે. સહયોગી નિશા આપણી સાથે જોડાઈ રહ્યા છે. નિશા, શું અપડેટ્સ છે અને શું ફોકસ રાખી રહ્યા છો તમે અત્યારે? તો તમે જો જ્યારે રિયલ એસ્ટેટ આટલું બઝિંગ છે તો એની પાછળ કારણ છે. પાછલા દિવસોમાં આપણે જોયું છે, ભલે કોવિડ કાળ હતો પણ રાજ્ય સરકારે જે છૂટછાટ આપી સ્ટેમ્પ ડ્યુટીને લઈને, એને કારણે ડિમાન્ડ ખાસી જનરેટ થઈ અને તમે જો ઇન્વેન્ટરીઝ હવે પહેલા કરતા ખાસી ઓછી થઈ ગઈ છે. તો રેસિડેન્શિયલમાં તો પિકઅપ થયું છે પણ કોમર્શિયલને કોવિડને કારણે એક મોટો ફટકો પડ્યો છે. તેમ છતાં હવે અત્યારની જે રિકવરીની સિચ્યુએશન છે એને જોતાં હીરાનંદાની ગ્રુપે એક મોટું કોમર્શિયલ કોમ્પ્લેક્સ લોન્ચ કરવાની વાત કહી છે. પ્રોજેક્ટ છે એક મોટો, આપણે ડિટેલમાં એના પર ચર્ચા કરીએ. હીરાનંદાની ગ્રુપના એમડી નિરંજન હીરાનંદાની આપણી સાથે જોડાઈ ગયા છે. નિરંજન સર, સ્વાગત છે આપનું સીએનબીસી બજારમાં. તો એ જ હું કહેવા માંગતી હતી કે કોવિડ કાળમાં જ્યારે કોમર્શિયલને આટલો મોટો ફટકો લાગ્યો છે, એવામાં તમે આટલો મોટો કોમર્શિયલ પ્રોજેક્ટ લોન્ચ કરી રહ્યા છો, શું ડિટેલ છે? કોવિડ 19 નો સ્ટોરી અમારા અંદાજથી અમારે કંપનીના અંદાજથી 21માં પૂરું થઈ જશે. તો આપણે તૈયારી તો કરવું પડે ને, કે અલ્ટિમેટલી આપણે મકાન તો બે દિવસમાં નહીં બનાવી શકીએ. તો એટલે જેટલું પણ આપણે કામ હમણાં કરશું એ આપણે ઉપયોગ થઈ જશે. તો જે હમણાં અમે કામ કર્યું છે ક્વોન્ટમ બિલ્ડિંગમાં, એ લગભગ 6-7 લાખ સ્ક્વેર ફૂટ છે, જેમાં ડિમાન્ડ એટલું બધું થયું છે કે તમને હું શું કહું, મારે પાસે એટલીસ્ટ 25 વિઝિટર્સ અઠવાડિયામાં પહોંચી ગયા છે. તો એટલે ડિમાન્ડ ઘણું બધું છે. ઓફકોર્સ કોઈ ડિસિશન જલ્દી નથી લેતા, ટાઈમ લાગે છે બધાને ફાઇનલ કરતા, પણ માણસોની રૂચિ ઘણી બધી છે. સેકન્ડ, કાલ ઉઠીને આપણે જોઈએ કે 22માં જેવી રીતે ઇકોનોમીનું ફરીથી રીપોઝિશન આવી જશે એ ટાઈમે કમર્શિયલ ડિમાન્ડ આવશે. એમાં 3 વસ્તુ છે. નંબર 1, કે જે કંપનીઓ કન્સોલિડેશન કરવા માંગે છે, મીન્સ જે હાઈ પ્રાઇસ પ્રોપર્ટીઝ છે, બીકેસીમાં છે અથવા પરેલમાં છે, એ લોકો રીપોઝિશન કરવા માંગે છે કે less than $1 અ સ્ક્વેર ફૂટ માં ક્યાં એને એ ગ્રેડ, સુપર એ ગ્રેડ પ્રોપર્ટી ક્યાં મળે. તો એના માટે અમે આજે જેટલા પણ ક્વોન્ટમ ને સેન્ટરસની પ્રોપર્ટીઝ છે ત્યાં 150-200 રૂપિયા સ્ક્વેર ફૂટ છે, અહીંયા 75-80 રૂપી સ્ક્વેર ફૂટમાં અમે આપીએ છીએ. તો એટલે જે પણ છે, અને આ ટ્રાન્સપોર્ટ, કમ્યુનિકેશન, રેઝિડેન્શિયલ સ્પેસ, ટાઉનશીપ, વોક ટુ વર્ક છે, ક્વોલિટી ઓફ હાઉસિંગ જો, તો સુપર ગ્રેડ હાઉસિંગ મળે, સુપર ગ્રેડ આ છે. થર્ડ લાસ્ટ પોઈન્ટ, કે અમ્યુનિટીઝ જે થાનામાં આવે છે એ બહુ ફેન્ટેસ્ટિક થઈ ગયું છે. અમારા પ્રોજેક્ટને 14 લેન રોડ છે અને બધા જંકશન ઉપર ફ્લાયઓવર છે, મેટ્રો આવે છે, કોસ્ટલનો એક રોડ આવે છે, વોટર ટ્રાન્સપોર્ટ આવે છે, ને ટનલ ફ્રોમ થાને ટુ બોરીવલી પણ આવે છે. આ બધી વસ્તુઓ ઇટ ઇઝ ઓન ગોઈંગ. સો જ્યારે આ બિલ્ડિંગ તૈયાર થઈ જશે સેન્ટરસ, તમને આ બધી સુવિધા મળશે. તો એટલે અમે આ પ્રોજેક્શન કરીએ છીએ કે ધીસ ઇઝ ધ રાઇટ લોકેશન ટુ ડુ ઇટ એન્ડ પીપલ આર લુકિંગ ફોરવર્ડ ટુ ઇટ. વી હેવ ઓલરેડી ઓફકોર્સ ગોટ 2 મિલિયન સ્ક્વેર ફીટ જે નવી બિલ્ડિંગ અમે સેન્ટરસ કરીએ છીએ, એમાંથી એક ઓલરેડી MOU અમે સાઈન કરી નાખ્યા છે. લગભગ આઈ થિંક ઇટ ઇઝ ફોર 2 લાખ ફૂટની આસપાસમાં અમે કન્ફર્મ કર્યું છે એક MOU. તો એટલે ડિમાન્ડ ઘણી બધી છે એન્ડ વી એક્સપેક્ટ કે 21-22માં ઘણી બધી આ સેલ થઈ જશે. એ પણ જે આ પ્રોજેક્ટ તમે લોન્ચ કર્યો છે અથવા તો જે બીજા પણ તમે પ્રોજેક્ટ જોતા હશો, એમાં ડિમાન્ડ કેવી છે? નાના કમર્શિયલ સ્પેસની જગ્યા છે કે મોટા કમર્શિયલ સ્પેસની ડિમાન્ડ અત્યારે બની રહી છે? કારણ કે અત્યારે આપણે જોઈ રહ્યા છે વર્ક ફ્રોમ હોમનું કલ્ચર વધી રહ્યું છે અને ખાસ કરીને ઘરની નજીક ઓફિસ હોવી આ પણ એક હવે એક મોટું ડિમાન્ડ અહીંયા દેખાઈ રહી છે. તો વર્ક ટુ વર્કમાં ઘણી બધી ડિમાન્ડ આવી છે. નાના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, નાના ડોક્ટર્સ છે, બધાને વર્ક ફ્રોમ હોમ નથી ચાલતું. જેવી રીતે એ લોકોને ક્લાયન્ટ્સને મળવા માંગે છે તો એ ક્યાં ઘરે તો નહીં બોલાવી શકે માણસોને, તો એટલે એ લોકોને નાની ઓફિસિસ પણ જોઈએ. એન્ડ વી હેવ ગોટ અ કમ્પ્લીટ બિલ્ડિંગ એક ત્યાં થાનામાં છે, જેમાં અમે 400 ફૂટથી ઉપર લઈને 20,000 ફૂટની ઓફિસો આપીએ છીએ. તો એટલે ધેટ વર્ક ટુ વર્ક ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એન્ડ વર્ક ફ્રોમ હોમ તો છે જ, પણ એના માટે અમે જે બિલ્ડિંગ્સ છે એમાં એ પણ સુવિધા આપીએ છીએ
કે જે યુ કેન વર્ક ફ્રોમ હોમ ઓલ્સો એન્ડ એમાં ફર્નિચર અમે ડિઝાઇન કરીએ છીએ જેમાં અમે બેડરૂમને ઓફિસમાં કન્વર્ટ પણ કરી શકીએ. તો આ તો સારી એક ઓપોર્ચ્યુનિટી હશે. પણ એકચ્યુઅલી અત્યારે ઓવરઓલ આપણે ભારતમાં જોવા જઈએ કે તમે મુંબઈ કે ગુજરાતમાં જુઓ તો રેસિડેન્શિયલ પ્રોજેક્ટની કેટલી ડિમાન્ડ છે, કેટલા નવા લોન્ચીસ થયા છે અને કેટલી ઇન્વેન્ટરી ઘટી છે અત્યારે? તો આપણે જોઈએ તો આ મહિનામાં લગભગ અહીંયા અમારા એરિયામાં જ આપણે જોઈએ મુંબઈ મેટ્રોપોલિટન રિજનમાં લગભગ 15 નવી પ્રોજેક્ટ લોન્ચ થયા છે, બિલ્ડિંગ પ્રોજેક્ટ જે કરીએ છે. પણ જેમાં છે જે મને નથી લાગતું કે નંબર ઓફ લોન્ચીસનું મહત્વ છે, એ ઓવરઓલ જે સેલ્સ વધી ગયું છે એમાં ફાયદો થયો છે. એન્ડ આ મહિનામાં જુલાઈ મહિનામાં તમે જોશો કે લગભગ 25-30% હાયર સેલ્સ આ મહિનામાં થશે એઝ કમ્પેર્ડ ટુ જૂન. પણ સર પ્રાઇસમાં કોઈ ઇમ્પેક્ટ આવી છે? કારણ કે હાલના દિવસોમાં આપણે જોયું હતું જે રીતે એક સ્ટેમ્પ ડ્યુટીમાં ઘટાડો આવ્યો તો ડિમાન્ડ ક્રિએટ થઈ, ફરી પાછો આવો કોઈ ચાન્સ મળશે ખરો ઘર ખરીદારોને? No, prices have started moving up. We have also increased our prices. ઘણી બધી બિલ્ડિંગોમાં અમારી જ્યાં સ્ટોક ઓછું છે ત્યાં અમે પ્રાઇસનું વધારો પણ કર્યું છે. લગભગ 5% ઇન્ક્રીઝ ઇન પ્રાઇસીસ શરૂઆત થઈ ગઈ છે. અને સાથે ડિમાન્ડ ક્યાંથી વધારે જનરેટ થઈ રહી છે? કારણ કે બધા વચમાં ચર્ચા હતી કે 3-bedroom, 4-bedroom એટલે કે લક્ઝરી પ્રોડક્ટ્સમાં પણ ડિમાન્ડ આવી રહી છે, તો અફોર્ડેબલમાં ડિમાન્ડ વધારે છે કે લક્ઝરીમાં? બંનેમાં. આપણે જોવા જઈએ તો એમાં મેઇન મુખ્ય શું થયું છે કે ઓલ જે પ્રોડક્ટ્સ છે આપણે પાસે એ બધી ચાલે છે. સ્ટુડિયો 1-bedroom, 2-bedroom, 2.5-bedroom, 3-bedroom, 4-bedroom બધી અલગ અલગ છે. જે અફોર્ડેબલ સેગમેન્ટ છે એની ડિમાન્ડ વધારે છે, પણ જે સુપિરિયર સેગમેન્ટ છે ત્યાં ઇન્ક્રીમેન્ટલ ડિમાન્ડ છે. જેને પાસે આજે 2 bedroom છે એ લોકો અપગ્રેડ કરીને 3 bedroom જાય છે, 3 bedroom વાળા છે 4 bedroom જવા માંગે છે, અથવા 2 bedroom ના 2 bedroom લે છે. તો ઓવરઓલ ડિમાન્ડ તો વધ્યું છે. એન્ડ મારા અંદાજથી બીજા 3-4-6 મહિનામાં થર્ડ વેવના પછી તમે જોશો કે પ્રાઇસીસ પણ વધશે ને ડિમાન્ડ પણ વધશે આનાથી પણ વધારે. પણ સરકાર, તમે ઘણા કહી શકાય સરકાર સાથે પણ ચર્ચા કરતા હો છો, શું ઇન્સેન્ટિવ ત્યાંથી મળવાની શક્યતા ખરી? અમે વિનંતી તો કરી છે કે સ્ટેમ્પ ડ્યુટી ફરીથી ઘટાડો. ઓકે, મને લાગે છે કે ટેકનિકલ ગ્લિચ છે. પણ નિરંજન સર ખૂબ ખૂબ આભાર સમય ફાળવી અમારી સાથે આ ચર્ચામાં જોડાયા અને ડિટેલ શેર કરી એ બાબત. તો તમે જો યશ જે ડિટેલ અત્યારે મળી રહી છે કે ડિમાન્ડ તો આવી રહી છે, રેસિડેન્શિયલમાં પણ ડિમાન્ડ છે અને હવે પ્રાઇસીસ અપસાઇડ આવી રહી છે, તેમ છતાં ડિમાન્ડ વધી રહી છે અને એની સાથે સાથે જે વર્ક કહી શકાય નિયર હોમ આ સેગમેન્ટ આપણે જોઈ રહ્યા છે કે ઘરની બાજુમાં જ ઓફિસ હોય તો જેથી બહુ દૂર સુધી ન જવું પડે, એટલે આ એક સેગમેન્ટ હવે ઊભું કરવાની તૈયારી પણ હીરાનંદાની ગ્રુપ કરી રહ્યું છે. આભાર નિરંજન સર અને થેન્ક યુ યશ.